નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, આજે આપણે ગણેશ વિસર્જનની પ્રક્રિયા જે ચાલી રહી છે, રંગે ચંગે ચાલી રહી છે ને, કોઈપણ વિઘ્ન વગર ખૂબ સરસ રીતે આજની આ વિસર્જન પ્રક્રિયા ચાલી રહી છે. તો મિત્રો, આપણે ઘણા બધા મિત્રો એવા છે કે જેને આપણે ટેલિફોનિક વાતચીત આપણે એમની સાથે કરીએ છીએ અને એમને પૂછી લઈએ કે ભાઈ આજનો પ્રતિભાવ શું છે અને આપ કઈ જગ્યાએ શું. હાજી હાજી, નમસ્કાર સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર. મિત્રો, અત્યારે આપણી સાથે ચેતનભાઈ પરમાર એડવોકેટ જોડાયા છે. ચેતનભાઈ, આપનું શું માનવું છે આજને, આજના આ વિસર્જનના દિવસે ગણેશ ચતુર્થી? મોટી વસ્તુ છે, શાંતિપૂર્વક વિસર્જન થાય. બહુ મોટી મિત્રો, આપણે બીજા એક બે ત્રણ જણને આપણે મિત્રો ટેલિફોનિક સંપર્ક દ્વારા આપણે મળી લઈએ છીએ અને આપણે વાત કરીએ છીએ. બીજા એક મિત્રો કોર્ટની અંદર જે છે એમાં લોયર ડિફેન્સ જોબ ઉપર છે, કે ભાઈ નવમા માળે એમની ઓફિસ છે, કે ભાઈ એ લોકો ફ્રીમાં ત્યાં કોઈ પણ કેસ છે એનો નિકાલ કરી આપે છે. અને અત્યારે એમનો સંપર્ક આપણે થઈ શકતો નથી, બીજા એક મિત્રને આપણે મળી લઈશું. ખાસ અમારા કોઈ કોલ પર વ્યસ્ત છે, તમે રાહ જોઈ શકો છો અથવા થોડાક. હાજી હાજી, નમસ્કાર મિત્રો. આજ અત્યારે આપણી સાથે એડવોકેટ પૂનમ મિશ્રા જોડાયા છે અને સિનિયર એડવોકેટ છે, હાઈકોર્ટમાં પણ પ્રેક્ટિસ કરે છે. પૂનમજી નમસ્કાર. આજે 10 દિવસ ગણેશ ઉત્સવનું ખૂબ સરસ રંગે ચંગે ભજન કીર્તન સાથે ભક્તિભાવ સાથે આપણે જે માહોલ સુરતમાં સર્જાયો અને આજે વિસર્જન છે, તો આપ એના માટે શું કહેશો? આ વખતે સુરતમાં જે ધૂમધામથી ગણપતિનો ઉત્સવ જે ઉજવવામાં આવ્યો છે તે જોઈને બસ એવું લાગે છે કે બસ એ જ પ્રાર્થના ગણપતિ દેવને કરવા માંગુ છું કે બધાના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે, બધા રોગોથી બધાને મુક્તિ મળે અને બધા ખૂબ સુખેથી અને શાંતિથી જીવે અને પ્રગતિ કરે, બસ એ જ પ્રાર્થના ગણપતિ દેવને કરવા માંગે છું. ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ વેરી મચ. મિત્રો, આ હતા એડવોકેટ પૂનમ મિશ્રા, જે સિનિયર એડવોકેટ છે અને ખૂબ સરસ સેવા પ્રેક્ટિસ તો કરે છે વકીલાતી, પણ સાથે સાથે સમાજ સેવાનું પણ કામ કરે છે અને એમને જે આપણને સંદેશો આપ્યો છે, તો થેન્ક યુ વેરી મચ મેડમ, આપનો ખૂબ ખૂબ આભાર. મને ફોન કરવા માટે થેન્ક યુ સો મચ. મિત્રો, છેલ્લે એક કોલરને આપણે મળી લઈએ. ખાસ એવી સેવાભાવી છે અને ખૂબ સારું કામ મિત્રો આપણા વચ્ચે કરી રહ્યા છે, કાયમ કોર્ટમાં છે પણ છતાં પણ ખૂબ સારું કામ કરે છે. આપણે પ્રયત્ન કરીએ એમને કદાચ ફોન લાગી જાય તો આપણે ચર્ચા કરીશું એમની સાથે. ખૂબ સરસ માહોલની અંદર અત્યારે ગણેશ ચતુર્થીની અંદર જે સ્થાપના થઈ ગણેશ ભગવાનની, આ મહોત્સવની, આજે વિસર્જનનો દિવસ છે, તો ખૂબ સારા માહોલ વચ્ચે વિસર્જન થઈ રહ્યું છે એવું આપણને માહિતી મળે છે. તો એડવોકેટ પુરોહિતભાઈ છે, જે
વ્યક્તિને કોલ કરી. મિત્રો અત્યારે કદાચ બીજી હશે, ફરી પાછા આપણે ત્યાં મળીશું. અને મિત્રો ખાસ મારે એક વાત આપને ખાસ જણાવી છે કે જેમ 10 દિવસ ગણેશ ચતુર્થીના અંદર પંડાલોની અંદર મંડપની અંદર જેમ રક્તદાન કેમ્પ થાય છે, જેમ આઈ કેમ્પ થયા, ડેન્ટલ કેમ્પ થયા, ઘણી બધી સામાજિક પ્રવૃત્તિ ફ્રીમાં ઘણું બધું કામ થયું, એ રીતના મિત્રો ખાસ અમારો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ DLSA દ્વારા પણ રાધેર, અડાજણ, મોટા મંદિર આ બધી જગ્યાએ ફ્રી સેવા મિત્રો આપી છે, ફ્રી લીગલ એડ માટેનો પ્રચાર પ્રસાર કર્યો છે, ત્યાં પેમ્પલેટ પણ વેચ્યા છે, અને જરૂરિયાતમંદોને મફતમાં કાયદાકીય સલાહ સૂચન મળે અને વકીલ મળે એવા પણ પ્રયત્ન કર્યા છે. તો હું તમામનો આભાર માનું છું. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ.